હું છું સુરતથી અશોક પ્રજાપતિ અને આપણી ચેનલનું નામ છે ઓટો કાર કે તો આ વચ્ચે આપણે રેનોલ્ડ ડસ્ટરનો ક્લચ હાર્ડ થઈ ગયો છે તો તેને ચેક કરવાનું છે તો કે એમાં ક્લચ પ્લેટ પ્રેશર પ્લેટને ચેન્જ કરવાની છે તો એન્જિનથી ગિયરબોક્સ ડિસેમ્બલ કરવો પડશે તો જોઈએ આ વિડીયોમાં કે રેનોલ્ડ ડસ્ટરમાં કઈ રીતે આપણે ગિયરને ડિસેમ્બલ કરીએ અને ક્લચ પ્લેટ નવો નાખીએ છીએ. ચલો જોઈએ વિડીયો.